નમસ્કાર, અત્યારે બુલેટિનમાં આપનું સ્વાગત છે. તો આવજો એ સમાચાર વિસ્તારથી. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ નાર્કોટિક સેલનો સપાટો. મહેમદાવાદના ખેડા રોડ ઉપરથી રિક્ષામાં થતી ગાંજાની હેરાફેરી ઝડપી પાડી. રૂપિયા 4,96,000ના મુદ્દામાલ સાથે બે આરોપીની અટકાયત. તો આવજો મહેમદાવાદથી અમારા પ્રતિનિધિ વિરંગ મહેતાનો એક રિપોર્ટ. ખેડા જિલ્લામાં નશીલા પદાર્થોનું સેવન વધી રહ્યું છે. ગેરકાયદેસર રીતે આવા નશીલા પદાર્થોનું વેચાણ કરવામાં આવતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી હતી. આ ફરિયાદો છેક ગાંધીનગરની સીઆઈડી નાર્કોટિક સેલને થતા આ સેલની ટીમ દ્વારા ગાંજા હેરાફેરીનો પર્દાફાશ થયો છે. મહેમદાવાદ પોલીસ સ્ટેશનની હદમાંથી 2.44 લાખના ગાંજા સાથે બેની અટકાયત કરવામાં આવી છે. આ બનાવમાં રિક્ષા તથા રોકડ રૂપિયા મળી કુલ રૂપિયા 4,96,550નો મુદ્દામાલ કબજે કરાયો છે. સાથે સાથે વધુ 3 લોકોના પણ નામ ખુલવા પામ્યું છે. આમ કુલ 5 ઇસમો સામે નાર્કોટિક્સ ડ્રગ્સ પદાર્થ અધિનિયમ 1 હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સીઆઈડી ક્રાઇમ નાર્કોટિક સેલ ગાંધીનગરની ટીમે ગત મોડી રાત્રે મહેમદાવાદના ખેડા રોડ ઉપરથી પસાર થતી ઓટો રિક્ષા નંબર GJ23AU3038ને ચોક્કસ બાતમીના આધારે અટકાવી હતી. પોલીસને આ ઓટો રિક્ષામાં નશીલા પદાર્થો હોવાની શંકા જતા અટકાવી હતી. રિક્ષામાં ચાલક તથા એક અન્ય ઇસમ સવાર હતા, જેના નામઠામ પૂછતા બંને પોતાના નામ સૈયદ અલી કાયમ અલી સૈયદ રહે ચુથાપુર વિસ્તાર તાલુકો મહેમદાવાદ અને અક્ષય ભરતભાઈ પરમાર રહે વણકરવા સ્માકવા તાલુકો મહેમદાવાદ હોવાનું જણાવ્યું હતું. રિક્ષાની તલાશી લેતા પાછળની સીટમાંથી એક આસમાની કલરની પ્લાસ્ટિકની કોથળીમાંથી વનસ્પતિજન્ય પાંદડા દાંડી તથા અન્ય બીજા માદક પદાર્થો ભરેલો કોથળો મળી આવ્યો હતો. પોલીસે તપાસ કરતા આ નશીલા પદાર્થો ગાંજો હતો, જેનું વજન કરાવવામાં આવતા 22.750 કિલોગ્રામ કિંમત રૂપિયા 2,44,000નો ગાંજો મળી આવ્યો હતો. આ ગાંજો ક્યાંથી લાવ્યા તે દિશામાં તપાસ હાથ ધરાતા ઉપરોક્ત ઝડપાયેલા બંને ઇસમોએ જણાવ્યું હતું કે મહેમદાવાદમાં ચર્ચાની બાજુમાં રહેતા રાકેશ તથા અમદાવાદ ખાતે રહેતા જસ્ટિન અને સોનુ નામના ઇસમો પાસેથી આ ગાંજો લાવીએ છીએ, તેમજ 8,000ના કિલોના ભાવે ગાંજો લાવી 12,000ના ભાવે વેચાણ કરતા હોવાનું પોલીસ સમક્ષ જણાવ્યું હતું. આ ઘટનામાં પોલીસે ગુનામાં વપરાયેલી ઉપરોક્ત ઓટોરિક્ષા સહિત રોકડ રૂપિયા 4,96,550નો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે સાથે કુલ 5 ઇસમો સાથે નાર્કોટિક્સ ડ્રગ્સ પદાર્થ અધિનિયમ કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ પકડાયેલા ગાંજાનો નમૂનો FSLમાં ચકાસણી માટે મોકલવામાં આવ્યો છે.